હલો, પ્રીવિયસ લેક્ચરમાં આપણે જે ડિસ્કસ કરેલું હતું બેરિયર્સ ટુ ધ ઇફેક્ટિવ કમ્યુનિકેશન. તો હવે બેરિયર્સને આપણે રિમૂવ કરવા હોય તો કઈ પ્રકારના રેમેડીઝ છે એ આપણે યુઝ કરવા પડે, બરાબર? તો અથવા તો આપણે એને ઓવરકમ કરવા માટે કયા પ્રકારના સ્ટેપ્સ યુઝ કરવા પડે. તો સ્ટેપ્સ ઓર વેઝ ટુ ધ ઓવરકમ બેરિયર્સ. ઓર આપણે તમે એમ પણ લખી શકો, તમને રેમેડીઝ પૂછે તો રેમેડીઝ પણ આ જ છે, તો તમે ત્યારે પણ આ વસ્તુ લખી શકશો. ઓરિએન્ટેશન ઓફ એમ્પ્લોઈઝ, developing proper interpersonal relations, protective listening, using proper language, communication through the actions and deeds, strategic use of grapevine, watch non-verbal cues and the feedback. આ જે 8 પોઈન્ટ છે એ આપણે ડિસ્કસ કરશું. આ બધા 8 પોઈન્ટ છે એ આપણા રેમેડીઝ છે કે જે બેરિયર્સને ઓવરકમ કરી શકશે. ફર્સ્ટ, ઓરિએન્ટેશન ઓફ એમ્પ્લોઈઝ. તો ઓરિએન્ટેશન ઓફ એમ્પ્લોઈઝ શું છે? તો કે એમ્પ્લોઈઝ છે એમનો ગોલ્સ છે એ નક્કી છે, બરાબર છે? તો એ કન્ફ્યુઝ નહીં થાય, એના ગોલથી નક્કી હોય તો એ પ્રોપર વેમાં ઇન્ફોર્મેશન છે એ પાસ કરી શકશે. તો એના જે બેરિયર્સ છે એ આપણે રિમૂવ કરી શકશું. એટ ઓલ ટાઈમ્સ management needs to provide the staff with information relating to the company objectives, policy and authority relation. તો કે એમને પ્રોપર વેમાં સ્ટાફ ઇન્ફોર્મેશન આપી દીધી છે, ઓથોરિટી આપી દીધી છે કે આ ટાઈપના જે આ બધા ક્રાઇટેરિયામાં જેટલા બી તમારે લેવાના છે ડિસિઝન્સ એ તમે લઈ શકશો. પોલિસીસ બનાવવાની છે તો એ બનાવી શકશો, તમારા ઓબ્જેક્ટિવ છે એ ફૂલફિલ કરી શકશો. તો આ પ્રકારનું જેટલા પણ ઇન્ફોર્મેશન છે એ આપણે ઓલરેડી એમને આપી દીધી છે. So an employee who knows about the company's working environment is also able to appreciate problems of other people in the organization. Means કે કંપનીમાં જેટલા પણ કંપનીમાં જેવું પણ આપણે એન્વાયરમેન્ટ ક્રિએટ કરવા માગીએ છીએ, બરાબર છે? અથવા તો આપણી કંપનીમાં જેટલું પણ એન્વાયરમેન્ટ છે, જેવું એન્વાયરમેન્ટ છે, કલ્ચરલ છે, બહુ સ્ટ્રિક્ટ છે, બહુ સોફ્ટ છે, તો એન્વાયરમેન્ટથી જો આપણે સ્ટાફ છે એ ફિઝિબલ હશે, કમ્ફર્ટેબલ હશે તો પ્રોપર વેમાં કમ્યુનિકેશન કરી શકશે, એને કોઈ પણ જાતનો ફિયર નહીં થાય. હવે જો એ ફિયરને કારણે કાંઈ પણ કમ્યુનિકેશન છે એ કરશે અથવા તો એવું ફિયરને કારણે સ્ટ્રેસમાં આવીને કમ્યુનિકેશન કરશે તો ઘણી બધી ઇન્ફોર્મેશન ભૂલી જશે, ઇનકમ્પ્લીટ ઇન્ફોર્મેશન છે એ પાસ થશે, તો એ આપણી કમ્યુનિકેશન પ્રોસેસ માટે બેરિયર બની શકે છે. તો એને જો બધી જ એન્વાયરમેન્ટ, વર્કિંગ એન્વાયરમેન્ટનો ખ્યાલ છે તો એ પ્રોપર વેમાં એના પ્રોબ્લેમ્સ છે એને કહી શકશે, તો એમનું આપણે સોલ્યુશન કાઢી શકશું. નેક્સ્ટ, ડેવલપિંગ ધ પ્રોપર ઇન્ટરપર્સનલ રિલેશન્સ. તો જે મેનેજમેન્ટ અને જે લેબર્સ છે એના વચ્ચેનો રિલેશન્સ કેવો છે, કે બહુ સ્ટ્રિક્ટ છે અથવા તો બહુ ડિસિપ્લિનવાળો છે, કે ફ્રેન્ડલી નેચરમાં કાંઈ વાત કરવી હોય તો તમે ન કરી શકો, આ ટાઈપનો રિલેશન છે. તો કયા ટાઈપનો બે વચ્ચેનો ઇન્ટરપર્સનલ રિલેશન કેવો છે એ પ્રમાણે ઇન્ફોર્મેશન છે એ આપણે જો સારો એવો ડેવલપ કરશો, ડેવલપિંગ પ્રોપર ઇન્ટરપર્સનલ રિલેશન, તો ડેવલપ તમે કરશો તો તમને જે ફીડબેક છે, મેં જેમ તમને આગળના ચેપ્ટરમાં કીધું હતું કે ગ્રેપવાઇન કમ્યુનિકેશનમાં શું હોય તો કે આપણને ફ્રેન્ડલી ફીડબેક મળે, એટલે સાચા ફીડબેક મળશે. ફોર્મલ વેમાં કહો તો તમે ગમે એવું સારું હોય કે તો સારું હોય તો સારા જ તમે ફીડબેક આપવાના છો, પણ તમને નથી ગમી કાંઈ વસ્તુ, ખરાબ લાગ્યું છે તો તમે એ વસ્તુ કહેશો નહીં, કારણ કે ફોર્મલ કમ્યુનિકેશન છે. બટ ગ્રેપવાઇન કમ્યુનિકેશન છે, બરાબર છે, તો એમાં તમે ઇનફોર્મલ વેમાં ફ્રેન્ડલી નેચરથી વાત કરી શકશો. There is a critical need to develop the proper relations between the different levels of people working in an organization. Superior and subordinate should develop a feeling of mutual trust and confidence. તો જો એકબીજા વચ્ચે ટ્રસ્ટ હશે, કોન્ફિડન્સ હશે, સારા એવા રિલેશન હશે તો એ એકબીજા સાથે ઇન્ફોર્મેશન વ્યવસ્થિત રીતે પાસ કરશે, પ્રોપર ઇન્ફોર્મેશન પાસ કરશે. અધરવાઇઝ ફિયરથી ઇન્ફોર્મેશન પાસ કરશે તો એ બેરિયર્સ બની શકે છે. નેક્સ્ટ, પ્રોટેક્ટિવ લિસનિંગ. Full attention should be paid to the communication without premature evaluation or the judgment. તો ફૂલ અટેન્શન આપણે એમને નથી આપતા. પ્રોટેક્ટિવ લિસનિંગ, આપણે એમને પ્રોપરલી સાંભળતા નથી કે શું કહે છે, બરાબર છે, એમને ઇગ્નોર કરીએ છીએ અથવા તો ઇન્ફોર્મેશન પાસ કરે તો આપણે બગાસા ખાતા હોય, બીજી બાજુ જોતા હોય, એની સાથે આઈ કોન્ટેક્ટ નથી કરતા, પ્રોપરલી સાંભળતા નથી, તો એ બધા છે એ બેરિયર્સ બની શકે છે, બરાબર છે. તો આપણે જજમેન્ટ ન લઈ શકીએ કે એ સમજે છે કે નથી સમજતા, અથવા તો એ કન્ટિન્યુઅસ સાંભળે રાખે છે, કાંઈ વચ્ચે હા કાંઈ જવાબ નથી આપતા, તો પણ આપણે એમને જજ ન કરી શકીએ. Upward communication is often distorted when the managers uses.
તો આ કમ્યુનિકેશન છે એ ઘણીવાર છે ડિસ્ટોર્ડ બની શકે આપણી માટે. અપવર્ડ કમ્યુનિકેશન છે મેનેજર યુઝ કરતા હોય છે તો અમુક વાર ચેનલ ખોટી ચૂઝ થઈ જાય તો એના કારણે છે એ બેરિયર બની શકે. તો અપવર્ડ કમ્યુનિકેશન છે એમાં શું હોય તો કે અપવર્ડમાં જે લેબર છે વર્કર છે એમ્પ્લોય એમના જે ઇસ્યુ છે એ મેનેજમેન્ટને કહેશે કે જેના કારણે એના પ્રોબ્લેમ્સ છે એ સોલ્વ થઈ જશે. તો એ કમ્યુનિકેશન ગેપ છે એ દૂર કરી શકશે કારણ કે એમ્પ્લોયને જે પ્રોબ્લેમ છે એ ફ્રેન્ડલી જો એમની સાથે શેર કરી શકશે તો એના પ્રોબ્લેમનું સોલ્યુશન આવશે તો જે રિલેશન્સ છે એ વધારે ડીપ બનશે. Next, his status and start giving his own suggestion and viewpoints in the course of these face-to-face discussion with the subordinates. સબઓર્ડિનેટ્સ છે એ એમના પોઈન્ટ ઓફ વ્યૂ છે એમના સજેશન્સ ઓપિનિયન્સ આપશે કે જેના કારણે જે રિલેશન્સ છે એ ડેવલપ થશે. In a protective listening, the listener used to understand the viewpoint of communicator without prejudicing the approving or disapproving what he says. પેલા એ શું કહે છે એ સાંભળ્યા વગર આપણે એમને જજ કરી લઈએ કે ના ના આ વસ્તુ તો હું કરીશ જ નહીં, પણ પ્રોપર સાંભળ્યું નથી એના પછીનું છે એ આપણા માટે મીન્સ કે ઇમ્પોર્ટન્ટ હોય. પહેલાં આપણે માનો કે ક્યાંય જવાનું છે તો આપણે સોશિયલ ગેધરિંગ નથી ગમતું, બરાબર છે, તો આપણને પહેલાં આપણને કહેવામાં આવે છે કે તમારે સોશિયલ ગેધરિંગમાં આવવાનું છે, પણ આપણે જેને પૂરા સાંભળ્યા નથી અને આપણે જજમેન્ટ લઈ લઈએ કે ના ના મને ન ગમે હું નથી આવવાની, બરાબર છે. બટ એમને કીધું છે કે તો તમે ઘરે રહી અને તમારું કામ કરી શકો અથવા તો તમે ત્યાં તમારું લેપટોપ લઈને આવી શકો ત્યાં તમે તમારું કામ કરી શકો, બરાબર છે. તો આ વસ્તુ તમે સાંભળેલી નથી અને તમે પહેલાં જ જજમેન્ટ લઈ લીધું, બરાબર છે, તો જેના કારણે આપણે કમ્યુનિકેશન ગેપ છે એ આવી શકે છે. તો પ્રોપર વેમાં પહેલાં તમારે સાંભળવાનું પછી જ એના ઉપર જજમેન્ટ લેવાનું છે. યુઝિંગ પ્રોપર લેંગ્વેજ. આગળ મેં તમને જણાવ્યું હતું કે કમ્યુનિકેટર છે એમને રશિયન લેંગ્વેજ આવડે છે, કમ્યુનિકેટી છે એમને રશિયન લેંગ્વેજ નથી આવડતી, તો કમ્યુનિકેશન ગેપ બની જશે. તો લેંગ્વેજનું પૂરેપૂરું નોલેજ આપણી પાસે હોવું જોઈએ. સિમેન્ટિક ડિસ્ટોર્શન કેન બી મિનિમાઇઝડ બાય કમ્યુનિકેટિંગ ધ મેસેજ ઇન અ ડાયરેક્ટ સિમ્પલ એન્ડ મિનિંગફુલ લેંગ્વેજ. બે જે કમ્ફર્ટેબલ છે જે લેંગ્વેજથી એ લેંગ્વેજમાં જો તમે વાત કરશો તો કમ્યુનિકેશન છે ઇફેક્ટિવ એમાં થઈ શકશે, અધરવાઇઝ એ આપણા માટે બેરિયર બની જશે. Information should be worded so as to reach the levels of the readership. તો ઇન્ફોર્મેશન છે એ પ્રોપર વર્ડ યુઝ કરીને પ્રોપર સેન્ટેન્સ યુઝ કરીને જો આપણે ટ્રાન્સફર કરેલી હશે તો એ પ્રોપર જે વ્યક્તિ છે એમને મળી જશે અને એ સમજી શકશે, અધરવાઇઝ છે એ ગેપ છે એ ક્રિએટ થશે. નેક્સ્ટ, કમ્યુનિકેશન થ્રુ ધ એક્શન્સ એન્ડ ડીડ્સ. તો એ કમ્યુનિકેશન છે આપણે કોઈ એક્શનથી કરીએ છીએ અથવા તો ડીડ્સથી કરીએ છીએ, કોઈ મેસેજ થ્રુ પહોંચાડીએ છીએ. તો when a message is communicated without being acted upon, it tends to distort the current and subsequent communication from the manager. એટલે કે આપણે જે મેસેજ પહોંચાડવાનો છે વિધાઉટ આપણે કોઈ એક્શનથી નથી પહોંચાડતા, આપણે જે ઇન્ફોર્મેશન આવીને પાસ કરી દીધી આપણે, બરાબર છે, એના ઉપર આપણે કાંઈ એક્શન નથી લેતા, તો એ છે કમ્યુનિકેશન બેરિયર બની શકે છે. The rationale is that the action matching with the deeds speak louder and clear. તો રેશનલ જો આપણે રિઝનેબલ વેમાં આપણે જો મોકલેલું હોય તો એ છે એ લાઉડર અને ક્લિયર, મીન્સ કે આપણી પાસે એ વસ્તુનું પ્રોપર નોલેજ છે અને આપણે એ વસ્તુ કીધેલી છે તો આપણે એ વસ્તુ પર સ્ટીક રહી શકીએ કે ના ના આ વસ્તુ આ જ છે, પણ આપણને પોતાને નથી ખબર, આપણને કોન્ફિડન્સ નથી વસ્તુ પ્રત્યે, તો આપણે વસ્તુનો સ્ટેન્ડ ન લઈ શકીએ. એટલે પ્રોપર વેમાં જો સબ્જેક્ટ નોલેજ છે આપણી પાસે, આપણે એનું એક્શન્સ લઈ શકીએ એમ છીએ, એની પાસે ડીડ્સ છે તો જ આપણે એ વસ્તુ છે કમ્યુનિકેટ કરવાની છે. નેક્સ્ટ, સ્ટ્રેટેજિક યુઝ ઓફ ધી ગ્રેપવાઇન. ગ્રેપવાઇનનો જો પ્રોપરલી યુઝ થશે તો સાચી ઇન્ફોર્મેશન પાસ થશે જે કંપનીને વેલ્યુએબલ પ્રૂવ થઈ શકે, અદરવાઇઝ રિમર્સ ફેલાશે તો કંપનીને બેડ ઇફેક્ટ આવશે. There are occasions where due to the personal and other reasons, information should not be transmitted through the official channels of communication. ઘણીવાર આપણે ઓફિશિયલ કમ્યુનિકેશનથી આપણે ન કરી શકતા હોય, જેમ મેં તમને એક્ઝામ્પલ આપ્યું, આપણે ટ્રસ્ટમાં કંઈ દાન કરેલું છે, હ્યુજ અમાઉન્ટ દાન કરેલી છે, તો આપણે જો બધાને કહીએ તો એ શો ઓફ લાગે, બટ જો એ આપણે ઇન્ફોર્મલ વેમાં ખબર પડે તો એ આપણે એ કંપનીની આપણા નજરમાં વેલ્યુ વધી જાય, ઇમેજ છે એ સારી ક્રિએટ થાય, ગુડવિલ વધી જાય. તો આ બધું છે જો એનો સ્ટ્રેટેજિક યુઝ થશે ગ્રેપવાઇનનો તો એ આપણને બેનિફિશિયલ પ્રૂવ થશે. નેક્સ્ટ, વોચ નોન વર્બલ ક્યુઝ. In the case of the oral communication, the sender should observe the actions of the receiver and find whether they go along with the understanding of the sender. એટલે કે
ઓરલ કમ્યુનિકેશનમાં શું છે કે પહેલાં તો રિસીવરને એના એક્શન્સ આપણે ઓબ્ઝર્વ કરવા પડે. આપણે એમને કંઈ ઇન્ફોર્મેશન પાસ કરીએ છીએ ને એમને બોરિંગ લાગે છે, એવા એક્શન્સથી તમને કહે છે કે આ વસ્તુ બોરિંગ છે, સ્ટીલ આપણે કમ્યુનિકેશન પાસ કરીએ જ છીએ, તો એ છે એક બોરિંગ એન્વાયરમેન્ટ ક્રિએટ થશે, જેનાથી તમારું કમ્યુનિકેશન તમે કરો છો બટ સામેવાળા સાંભળતા નથી, તો એ ટાઈમનો વેસ્ટિંગ જ છે એક પ્રકારનું. તો પહેલાં આપણે નોન વર્બલ એટલે કે આપણે એક્શન્સથી કહીએ, આપણા ફેશિયલ એક્સપ્રેશન્સથી કહીએ, બોડી લેંગ્વેજથી કહીએ, તો એ બધું છે ઓબ્ઝર્વ કરીએ અને પછી ઇન્ફોર્મેશન સેન્ડરે પાસ કરવી જોઈએ. નેક્સ્ટ એન્ડ લાસ્ટ, ફીડબેક. તો ફીડબેક એટલે શું? મીન્સ કે મિનિંગફુલ ઇન્ફોર્મેશન બનાવી છે, તો ફીડબેક મહત્વની વસ્તુ છે, જે ગ્રેપ વાઇનથી પણ ફીડબેક મળી શકે, અથવાથી તમે પ્રોપર ફોર્મ ભરાવીને ફીડબેક પણ લઈ શકો. ફીડબેક વગર કમ્યુનિકેશન પૂરી જ ન થાય, કે આપણને કાંઈ ફીડબેક, આપણે કોઈ પોલિસીસ બનાવેલી સારા કામ કરેલા છે બટ એનો કાંઈ ફીડબેક જ નથી, એનો કાંઈ આપણને રિપ્લાય મળેલો જ નથી, તો આપણે કમ્યુનિકેશન છે એ વેસ્ટ જશે, આપણે પ્રોપર વેમાં કમ્યુનિકેશન કરી નહીં શકીએ. સેન્ડર એની ઇન્ફોર્મેશન મોકલી દીધી છે, રિસીવરે લઈ લીધી છે, બટ એનો કાંઈ રિસીવરે સેન્ડરને કાંઈ રિપ્લાય નથી આપેલો, તો આપણને એ વસ્તુ સાચી છે ખોટી છે એ કેમ ખ્યાલ આવે? ફીડબેક છે એ મોર ઇમ્પોર્ટન્ટ રોલ છે એ પ્લે કરે છે કમ્યુનિકેશન પ્રોસેસમાં. Meaningful information occurs when it is received as it was the intended. Performance report, question clarification, suggestion and emphatic listening are also very useful in providing the necessary feedback. આપણે પરફોર્મન્સ કેવું છે એનો રિપોર્ટ જોઈએ છીએ, તો એના માટે ફીડબેક છે કે પરફોર્મન્સ રિપોર્ટ આપણે કંપનીમાં કેવું અત્યારે પરફોર્મન્સ ચાલે છે એ રિપોર્ટ જોઈએ, તો એ પણ એક પ્રકારનું ફીડબેક છે. આપણા જે ક્વેશ્ચન્સ છે, લેબરની જે પ્રોબ્લેમ છે એનું ક્લેરિફિકેશન્સ છે એ પણ ફીડબેક છે. સજેશન્સ છે, આપણે કોઈ સજેશન આપે પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે, તો એ પણ ફીડબેક છે. એમ્ફેટિક લિસનિંગ, એક્ટિવ લિસનિંગ છે, આપણું પ્રોપર લિસનિંગ કરીએ છીએ, જે આપણા ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં અને ફીડબેક લેવામાં એ નેસેસરી છે, બરાબર છે, જેનાથી ઇન્ફોર્મેશન છે પ્રોપર બેમાં કમ્યુનિકેટ થઈ શકશે. તો આ છે આપણા બેરિયર્સ અને ઓવરકમ એના રેમેડીઝ છે, જે સ્ટેપ્સ આપણે લેવાના છે. હવે આપણું આ ચેપ્ટર છે અહીંયા પૂરું થાય છે. નેક્સ્ટ ચેપ્ટર આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરશું. થેન્ક યુ.